કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ। આજે આપણે ધોરણ 10 ની અંદર ચેપ્ટર નંબર 7 માં સ્વાધ્યાય 7.1 ની અંદર આપણે ચોથો દાખલો જોવાનો છે। ચોથા દાખલાની અંદર જો મિત્રો એ તમને ત્રણ શિરોબિંદુ આપેલા છે। ત્રણ શિરોબિંદુ એટલે જુઓ શું કહે છે કે ભાઈ ચકાસો કે 5 - 2 6 અને 4 7 અને -2 એ સમદ્વિ બાજુ ત્રિકોણના શિરોબિંદુઓ છે એવું આપણે ચકાસવાનું છે। શું કરવાનું છે કે ભાઈ ત્રણે ત્રણ બિંદુઓ છે એનાથી ત્રિકોણ બને છે અને એ ત્રિકોણ છે સમદ્વિ બાજુ છે કે નહીં તે ચકાસો। તો ધ્યાન આપો, ત્રિકોણ હોય મિત્રો અને બે સરખી સરખી બાજુ હોય ને ત્રીજી એક બાજુ જે મોટી હોય મિત્રો, બે બાજુ સરખી હોય અને ત્રીજી બાજુ કેવી હોય? મોટી હોય। ધારો કે આ રીતે હોય, બે બાજુઓ હોય સરખી, એક બાજુ કેવી હોવી જોઈએ ભાઈ? મોટી હોવી જોઈએ। જો તો જો અહીંયા ત્રિકોણના શિરોબિંદુ એટલે A, B અને C છે મિત્રો, બરોબર। A, B અને C ત્રિકોણના ત્રણ શિરોબિંદુઓ છે। તો જે પહેલું બિંદુ હોય એના યામ છે 5 અને -2, બીજા બિંદુના યામ છે 6 અને 4 અને ત્રીજા બિંદુના યામ છે 7 અને -2। તમારે ચકાસવાનું છે કે તે સમદ્વિ બાજુ છે કે નહીં। સમદ્વિ બાજુ એટલે શું કહે છે? બે બાજુઓ કેવી છે? સરખી। તો બે બાજુઓ ક્યારે સરખી હોય મિત્રો? તો ધ્યાન આપો, કાં તો AB સરખી AB અને BC સરખી હોવી જોઈએ અને AC સરખી હોવી જોઈએ નહીં। તો આવી કન્ડિશનનું પાલન થતું હોય, આવા નિયમનું પાલન થતું હોય તો એ કેવી હોય? સમદ્વિ બાજુ ત્રિકોણ હોય। તો જુઓ મિત્રો, હવે આપણે શું કરવાનું છે? AB શોધવાનું છે અંતરસૂત્રના મદદથી, BC શોધવાનું છે અને AC શોધવાનું છે। તો AB શોધવા માટે હું અંતરસૂત્ર મૂકું છું। તો અંતરસૂત્ર રહેશે AB = x2 - x1 ² y2 - y1 ²। ચલો AB નો શું થાય? પહેલો A છે તો એ ધ્યાન આપો, આના યામ થઈ જશે x1 y1, આના યામ થઈ જશે x2 y2। ચલો સૂત્રની અંદર કિંમત મૂકવાની। x2 ની જગ્યાએ કોણ છે? તો ભાઈ x2 ની જગ્યાએ છે આપણે 6 છે, x1 ની જગ્યાએ કેટલા છે? તો કે ભાઈ 5 છે, વત્તા y2 કેટલા છે? તો કે ભાઈ y2 છે 4, y1 કેટલા છે? તો કે ભાઈ y1 છે -2 નો વર્ગ। આ રીતે થઈ જાય, બરોબર। હવે ધ્યાન આપો, હવે શું કરવાનું છે? તો હવે આનું સાદુરૂપ આપીએ। 6 માંથી 5 જાય એટલે 1 નો વર્ગ વત્તા 4, આ માઈનસ માઈનસ કેવા થઈ જશે? પ્લસ। તો જો 4 + 2 નો વર્ગ આવું થાય। હવે સાદુરૂપ આપીએ મિત્રો તો 1 + 4 ને 2 6 નો વર્ગ આવું થાય, બરોબર। 1 નો વર્ગ 1 થઈ ગયું, 4 ને 2 6 નો વર્ગ થાય, એટલે આનું સાદુરૂપ આપતા આપણને મળશે 1 + 36 એટલે AB બરાબર આપણને મળવાના 1 + 36, તો AB બરાબર વર્ગમૂળમાં 37 એકમ। એ જ રીતે મિત્રો આપણે જોઈએ, આ AB મળ્યા, હવે શું શોધવાનું? આપણે BC શોધવાનું છે। તો BC બરાબર, જો અંતરસૂત્ર હું ફરીથી લખતો નથી, અહીંયાથી હું તમને બતાવી દઈશ। તો હવે BC આપણે શોધવા હોય તો B પહેલા નંબરે છે, તો આ B ના યામ છે x1 y1 કહેવાય અને C ના યામ શું થઈ જશે? x2 y2। તો ધ્યાન આપો, અહીંયા શું કરવું પડે? x2 - x1 નો સ્ક્વેર। તો x2 કેટલા છે? 7 - x1 કેટલા છે? 6 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર કરવો પડે। તો y2 કેટલા છે? -2 માઈનસ y1 કેટલા છે મિત્રો? જો એ y1 લખવું પડે, તો y1 કેટલા છે? અહીંયા 4 નો વર્ગ। ચલો હવે સાદુરૂપ આપીએ મિત્રો આપણે, તો 7 માંથી 6 જાય એટલે -1 +1 થવાના વત્તા -2 અને -4 એટલે -6 નો સ્ક્વેર આવું થવાનું। સાદુરૂપ આપો મિત્રો એટલે જો 1 નો વર્ગ થઈ જશે 1 અને 6 નો વર્ગ થઈ જશે 36। તો BC નો જવાબ શું મળશે? તો વર્ગમૂળમાં 37 એકમ આવો મળવાનો, બરોબર। હવે આપણે શોધવાનું શું રે મિત્રો? તો જો AB શોધી લીધા, BC શોધી લીધા, હવે શોધવાનું શું છે? AC।
તો એસી શોધવા માટે ફરીથી હું અંતર સૂત્રની મદદથી એસી નું અંતર શોધવાનું. તો અહીંયા જો અંતર સૂત્ર શું હતું? તો x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર. ચલો હવે એસી શોધવા છે તો a ના યામને આપણે શું લેવાનું મિત્રો? તો a ના યામ a છે પહેલા, તો a ના યામને લઈ લેવાનું x1 y1. બીજા નંબરે શું છે? c. તો આને જુઓ શું લઈ લેવાનું? x2 y2. બરોબર. x2 કેટલા છે? તો x2 છે 7 માઈનસ x1 કેટલા છે? તો કે સાહેબ 5 નો વર્ગ વત્તા જો y2 કેટલા છે? તો ભાઈ y2 છે -2 માઈનસ y1 કેટલા છે? તો ભાઈ y1 છે -2 નો વર્ગ અને પછી કૌંસ પૂરો ને પછી સ્ક્વેર કર્યો. ચલો 7 માંથી 5 જાય મિત્રો તો કેટલા રહે? 2 નો વર્ગ વત્તા -2 આ માઈનસ માઈનસ પ્લસ થઈ જવાનું એટલે +2 નો વર્ગ આવું થવાનું. ચલો સાદુરૂપ આપીએ એટલે 2 નો વર્ગ થઈ જશે 4 વત્તા 2 માંથી 2 જતા રહેશે એટલે કેટલો જવાબ આવશે? 0. તો ધ્યાન આપો AC બરાબર તમને કેટલા મળ્યા? વર્ગમૂળમાં 4 એટલે AC બરાબર તમને મળી ગયા 4 નું વર્ગમૂળ થઈ જશે 2. તો 2 એકમ મળ્યા. હવે ધ્યાન આપો આપણે આ જે ત્રિકોણ થયો એ સમજવી બાજુ છે કે નહીં એ ચકાસવા માટે આ કન્ડિશન નું પાલન થવું જોઈએ. નોંધ યાદ રાખજો, આ કન્ડિશન નું પાલન થાય તો તે કેવા હોય? સમદ્વિ બાજુ હોય મિત્રો. તો ચલો આ કન્ડિશન નું પાલન થાય છે કે નહીં એ જોઈએ. તો અહીંયા પહેલા હું કન્ડિશન લખી નાખું AB બરાબર BC બરાબર AC આવું લખું છું. તો જો AB કેટલા છે આપણા જોડે? તો AB કેટલા છે? તો કે સાહેબ √37. BC કેટલા છે? તો કે સાહેબ BC છે આપણા જોડે √37. જો હું કિંમત મૂકું છું, AB ની કિંમત મૂકી, BC ની કિંમત મૂકી, ને AC કેટલા છે? તો કે સાહેબ AC ની કિંમત મળી ગઈ 2. તો જુઓ મિત્રો અહીંયા શું થયું? √37 સરખા થયા પણ AC સરખા થયા નહીં એટલે ઇઝ નોટ ઇઝ ઇક્વલ ટુ. તો એ લખવાનું માટે આ મુજબ ત્રિકોણ ABC એ સમદ્વિ બાજુ ત્રિકોણ છે. જો મિત્રો એ તમારો દાખલો 7.1 નો દાખલો 4 પૂરો થયો. આની અંદર કોઈ પણ જાતની તમને જો ના ખબર પડી અથવા કોઈ તકલીફ હોય તો કોમેન્ટ બોક્સ ની અંદર કોમેન્ટ લખી જણાવશો. હવે નવા દાખલા માટે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.